જય વસાવડાના તમામ વિડીયોનો એક જ ઓફિશિયલ ખજાનો એટલે પ્લેનેટ જેવી યુટ્યુબ ચેનલનો જલસો. તો જલ્દી જલ્દી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ કરો, જેથી તમે જોઈ શકો અમારા વિડીયો સૌથી પહેલા. આવી જ એક વ્યક્તિ આપણી વચ્ચે અત્યારે ગુરુક્રાંતિમાં છે. જૂની ફિલ્મોની વાત તો હું તમારી સાથે કરતો હતો, સિરિયલોની વાત કરતો હતો, પણ હમણાં જ એમનું બહુ જ લાંબુ અને વિખ્યાત નાટક, લાંબા સમયથી ચાલેલું નાટક ચિત્કાર, એની ઉપરથી ગુજરાતી ફિલ્મ બની, જેના માટે એમને એવોર્ડ પણ મળ્યો બેસ્ટ એક્ટ્રેસનો અમેરિકામાં. ત્યાં અમેરિકામાં બ્રોડવેમાં ફરતા ફરતા નાટકો જોવા જાય, ન્યુયોર્કમાં તો ત્યાંના થિયેટરના સ્ટેજ ઉપર પણ પરફોર્મ કરી આવે. હમણાં ચાલો ઇન્ડિયાની બહુ મોટી ઇવેન્ટ થઈ, એના રહીની સૌથી મોટી ઇવેન્ટ છે ભારતની બહાર, એમાં પણ જેમણે પરફોર્મ કર્યું. સતત હજી એ પોતાના પેશનને કારણે પ્રવાસો કરે છે, પરફોર્મન્સ કરે છે. એમની રેગ્યુલર ટર્મ્સ, એમની રેગ્યુલર શરતો એ મૂક્યા વિના માત્ર ગુરુજનો માટે, તમારા બધા માટે કે ભાઈ ચાલો એમનો પ્રોગ્રામ છે, મારે કોઈ ટર્મ્સ નથી મૂકી, નહીતર તો સુજાતાબેન આપણને પોસાય નહીં ગુરુક્રાંતિમાં. તો કોઈ ટર્મ્સ મૂક્યા વિના પૂરી ઉદારતાથી મૂળ નવસારીના વતની એવા સુજાતા મહેતાને હું વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવે. પહેલાં તો આપ બધાને એમના દર્શન થાય. અને એમના સ્વાગત માટે હું જગદીશભાઈને વિનંતી કરું બધાને બોલાવવા માટે, પછી આપણે પરફોર્મન્સની શરૂઆત. માન્ય શ્રી સુજાતા મેડમનું અભિવાદન કરવા માટે શિક્ષણ સમિતિના અધ્યક્ષ મહોદય શ્રી મધુભાઈ કથિરિયા સાહેબ, સસન અધિકારી મેડમ ભૂમિકાબેન, રક્ષાબેન કથિરિયા, ગીતાબેન ત્રિવેદી, અટલ સવેરા અહીં ઉપસ્થિત થાય અને એમનું અભિવાદન કરે. ચેતનાબેન બિરલા પણ અહીં મંચ પર આવે અને માન્ય સુજાતા મેડમનું અભિવાદન કરે. મિત્રો, અભિવાદનને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ધન્યવાદ, અભિનંદન. બસ એની પહેલા મારે બે મિનિટ જાહેર ભાઈ શરૂ કરે એની પહેલા પ્રોગ્રામ. આમ ટાટા મેમોરિયલ ઉપરાંત નવસારી ગામમાં હું જન્મી છું, મરોલિયા હોસ્પિટલમાં. આ મારું મોસાળ છે એટલે જેવું નવસારીનું કંઈ પણ આવે એટલે હું હાજ પાડી દઉં. પાછા ખાવાના એટલા બધા શોખીન એટલે સુરતથી ઓલરેડી ખાઈને આવી છું, ઊંધિયા પોંક બધું. અહીંયા આવીને પેટીસ બી ખાઈ લીધી બિફોર ધ પ્રોગ્રામ સ્ટાર્ટેડ. એ બધું મેં કરી લીધું છે. અને જયે ઘણું બધું, આઈ થિંક મારા માટે ઘણી બધું ઇન્ટ્રોડક્શન આપ્યું છે, તો અમે લોકો એટલું ઇન્ટરેક્શન અમારું થયું નથી. અમે જસ્ટ વી સ્ટાર્ટેડ મીટિંગ આ અમેરિકામાં જ્યારે પ્રોગ્રામ થયો ત્યારે, બે ત્રણ દિવસ જે એસોસિએશન રહ્યું એમાં. અને ખૂબ સુંદર, એટલે જય હોય એટલે મારે તો કંઈ વિચારવાનું હોય જ નહીં. અહીંયા આવીને તમે બે મિનિટ ડિસ્કસ કરી લીધું અને વાત તમારી કમ્પ્લીટ થઈ ગઈ. તો નવસારી એક મેમોરેબલ શો એવો હતો જય, કે ચિત્કારમાં જે વાત કરીને બધા જ રિપ્લેસમેન્ટ હતા, ખાલી બે જ આર્ટિસ્ટો હતા. અને અમે લોકો બોમ્બેથી નવસારી જે બસમાં આવ્યા ને એમાં આખા નાટકના રિહર્સલ કર્યા રિપ્લેસમેન્ટ સાથે, અને અમે નાટકનો શો કર્યો. અને એટલો સુંદર શો ગયેલો, પણ બધા આપણે જે ગઈએ ને બધા ભગા થતા અને સ્ટેજ પર, એ ભગા ઓડિયન્સને ન ખબર હોય, અમને ખબર હોય. એટલે અંદર અંદર એવું હસવું આવે, એટલું હસવું આવે, ઓડિયન્સને કાંઈ ખબર ન પડે. અને અમારો ડાયરેક્ટર, રાઇટર, એક્ટર ત્યારે પણ હતો લતેશામ, આંખો કાઢે, આમ આંખો કાઢે, આંખો કાઢે, એટલે આંખો કાઢે એટલે વધારે હસવું, વધારે હસવું આવે, ખૂબ હસવું આવે. એટલે બહુ મેમરી છે, બહુ સુંદર સુંદર મેમરી છે આ નવસારીની, ટાટા મેમોરિયલની. એના પહેલાં અમે લોકો ઓપનમાં કરતા હતા, ઇટ યુઝ ટુ બી ઓપન શો. એનીવેઝ, હવે આજે જયભાઈ મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. તો પહેલાં નવરસા અમે પરફોર્મ કરી રહ્યા છે, એ રૂપરેખા આપશે. નવરસા વિશે ઘણા આપ લોકો જાણતા હશો, તેમ છતાં બી અમારા પ્રોસિજર પ્રમાણે અમે આપી રહ્યા છે. પછી હું પરફોર્મ કરીશ અને પછી હું બોલીશ અને આપણે ઇન્ટરેક્શન કરશું, દેન વિલ સી હાઉ ઇટ ગોઝ. થેન્ક યુ. ઓકે જય. સરસ, આભાર સુજાતાબેન. નવરસ વિશે ભારતમાં લગભગ કોઈ અજાણ ન હોવું જોઈએ, અને હોય તો આપણે એના માટે તો શિબિરો કરીએ છીએ કે જાણીતા થઈ જાય પૂરું થાય ત્યાં સુધીમાં. રસો વૈ સહ, મોરારી બાપુનું પ્રિય સૂત્ર છે, પરમાત્મા રસ છે. રસ હતો એટલે જ પરમાત્માએ સૃષ્ટિ ઊભી કરી, નહીતર તો પરમાત્મા પરમ અવસ્થામાં જ હતા, ચૈતન્ય બ્રહ્મની અવસ્થામાં હતા. ત્યાંથી એને આપણે ત્યાં શાસ્ત્રોમાં કહેવાયું સ એકાકી ન રમતે, એને એકલા એકલા રમવાની મજા ન આવી. એટલે એકો અહમ બહુશ્યામ, એકમાંથી અનેક બનાવ્યા. તમારા મારા જેવા કેટલા બધા બનાવ્યા, કેટલા બધા આમ આપણે કહીએ કે આ ધર્મ છે, આ સંપ્રદાય છે, આ છે, અહીં મંદિર છે, અહીં મસ્જિદ છે, અહીં ચર્ચ છે, ગુરુદ્વારા છે, પણ કશુંક તો છે જે બધાનું પાવર સોર્સ છે,
એનર્જી છે, અને ખાલી પૃથ્વી ઉપર નથી, કોને ખબર કે આવી કેટલી લાખો કરોડો પૃથ્વીઓના આકાશગંગામાં બનાવી હશે. પણ એમાં આપણે ત્યાં ભરત મુનિએ નાટ્યશાસ્ત્ર લખ્યું, વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ, પછી ગ્રીસમાં લખાયો, પહેલાં સંસ્કૃતમાં લખાયો નાટ્ય અભિનયનો ગ્રંથ. અને એમાં એમ કહેવામાં આવ્યું કે દરેક માણસથી નવ રસમાં જીવે છે, નવ ભાવ અભિવ્યક્તિમાં જીવે છે. હમણાં તમે એક પ્રયોગ તો મેઘાબેને કરાવી દીધો કે તમે હસો તો બધા હસ્યા, પછી કે ગુસ્સો કરો તો ગુસ્સો પરાણે ન થાય, આવે ત્યારે તો જોરદાર આવે, પણ આમ કોઈક સ્વિચ દબાવે એમ તો ગુસ્સો થતો નથી. તો આ જે આપણ રસ છે એ સિવાય પણ બીજા કેટલાક રસ છે, કેટલાકમાં તો આપણને કન્ફ્યુઝન થાય. દાખલા તરીકે ભયાનક રસ, શૃંગાર રસ અને બીભત્સ રસ. તો ઘણા લોકો શૃંગારને બીભત્સ ગણી લે, બીભત્સને શૃંગાર ગણી લે, આવી બધી વસ્તુઓ થતી હોય. હવે દાખલા તરીકે આમ પેલા અમુક હવે નથી, ટીવી સિરિયલોમાં એવા દ્રશ્યો આવે છે કે કોકની આમ રિવોલ્વર લઈને ખોપડી ફાડી નાખે, અને એને આમ પેલા આમ વર્ણન કરવું પણ યોગ્ય ન લાગે અત્યારે ગુરુક્રાંતિમાં, આ બધું લોહી પથરાતું હોય ને, આ બીભત્સ છે. કારણ કે આમાં મજા નથી આવતી, આ ભયાનક પણ નથી, આમાં તમને ચિતરી ચડે છે. આવું તે કહ્યું હોય આવું જોવાનું, આપણે ઘણા લોકો તમે ફોરવર્ડ કરી નાખે કે આવા સીન જ જોવાય, આ બીભત્સ છે. શૃંગાર છે એમાં તમને મજા આવે, તમને આનંદ થાય. કેટરીના કંઈક સરસ મજાના કપડાં પહેરીને ચીકની ચમેલી કરતી હોય તો હમણાં કોકે કીધું કે કેટરીના તમને આમને અફસોસ થાય છે, એટલે કેટરીના એમ કીધું જરાય અફસોસ જ થતો, મને તો પ્રાઉડ ફીલ થઈ જાય, હજી એક કીધું ગીત આપો જ કરી નાખો. તો આવા નાના નાના ભેદરેખાઓ છે રસ વચ્ચે. ભયાનક એટલે હોરર, તમને બીક લાગે, અંધારી રાતમાં જતા હોવ તો બાવળીઓ છે ને એ તમને રાક્ષસ જેવો લાગે, હોય બિચારો નિર્જીવ જાણ. તો આ બ્રીફ પરિચય છે, વધારે પરિચય તો સુજાતાબેન પરફોર્મ કરતા જશે એમ આવતો જશે. મેં એમને પૂછ્યું કયા ઓર્ડરમાં હું તમને રસની વાત કહેતો જાઉં, તો એમને કહ્યું કઈ ઓર્ડરની જરૂર નથી, તમે રેન્ડમ કયો હું એ પરફોર્મ કરતી જાઉં. આપણને પરફોર્મ કરીને રસ, એટલે રસ છે ને એ સ્વાદની વસ્તુ છે, એ વર્ણનની વસ્તુ નથી. હું તમને એમ કહું કે એ ભાઈ નવસારીમાં એક સરસ જગ્યાએ એક શિખંડ બને છે, એક મઠો બને છે, આહા કેવો સરસ સુવાળો ને કેવો મુલાયમ ને, એની અંદર જે મલાઈ નાખવામાં આવે છે ને, એમાં જે મિશ્રી ઘોળવામાં આવે છે ને, એમાં જે કેસર હોય છે ને, એમાં જે ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે ને, એમાં એ તમે એક વખત એમ તમે હાથમાં લ્યો ને તમે મોઢામાં લ્યો ને પછી જીભમાં જે ઓગળી જાય, એટલે તમે એમ કહો કે બંધ કરો ને વાટકો આપો ને તો તમે ખાવા જ જાય. બસ તો આપણે એ જ આજે કહ્યું છે. તો આપણે શરૂ કરીએ, સૌથી પહેલા હાસ્યરસ. ઓકે, હવે એક સેન્ટેન્સ છે, એક જ વાક્ય છે જે એને આ જુદા જુદા રસોમાં બોલવામાં આવશે, અને શું કામ ને કેવી રીતે ને એનું શું કારણ અને શું કામ આપણે નવ રસ જાણવા જોઈએ એ બધું આપણે પછી વાત કરશું. હવે એક જ ડાયલોગ છે કે આવ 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 મને મારી નાખ્યું છે ને, આવ સાલી સમજે છે શું તારી જાતને, મને હાથ તો લગાડ ચીથડા ઉડાવી દઈશ તારા, કોની માય સવાર સે સૂટ ખાધી છે, આવ આવ આવ. આ એક જ વાક્ય આપણે જુદી જુદી રીતે બોલીશું. હા તો પહેલો રસ હાસ્ય. હમણાં આપણે પ્રયોગ કર્યો હતો કે ભાઈ એમ રડી થોડું શકાય, પણ એના માટે સુજાતા મહેતા થવું પડે હસવામાંથી સીધું રડવા માટે. રૌદ્રરસ. મારી નજીક આવ,
money myself was it soon ka dijiye yeah? veer ras श्रृंगार रस મારી નજીક મને હાથ તો લગા શી જણાવણા વિદેશ તારા કોની માય સવાસે શું ખાધી છે હ આવ બિંદાસ બિભત્સરસ જેને સેન્સ ઓફ વન્ડર કહેવાય એવો અદ્ભુત રસ હમણાં આપણે જેની ચર્ચા કરી ભયાનક રસ અને બધા રસોનો સરતાજ શાંત પ્રેમ રસ બરાબર છે પણ શાંત બહુ ડિફિકલ્ટ છે એના માટે બહુ પ્રેક્ટિસ કરવી પડે મારી નજીક મને હાથ તો લગા કોની માય સવા શેર સૂટ ખાધી છે વા મને હાથ તો લગા શેથડા ઉડા વિદેશ તારા આવા મારી નજીક વૃંદા આ નવરસ પ્રસ્તુત કરવા પાછળનો હેતુ શું તમને એમ થાય સુજાતાબેન બહુ મોટા આર્ટિસ્ટ છે અને સ્ટેજ પ્રત્યે એમનો પ્રેમ કેવો છે તો તમે નજરે જોઈ જ લીધો પણ હેતુ એટલો જ હતો કે વર્ગખંડમાં જ નહીં જીવનમાં પણ આપણે રોજે રોજ આ નવરસમાંથી પસાર થઈએ છીએ અલગ અલગ મોરાઓ પહેરીએ છીએ અલગ અલગ ભૂમિકાઓ ભજવીએ છીએ અલ રોલ્સ પીપલ પ્લે એવું એક આખું પુસ્તક છે અંગ્રેજીની અંદર કે એક માણસ એક દિવસ જીવનમાં કેટલા બધા રોલ પ્લે કરે સુજાતા મહેતા જે ઊભા છે કોઈના પત્ની હોય કોઈના દીકરી હોય કોઈના પ્રેયસી હોય કોઈની મા હોય કોઈની સાથે કલીગ હોય કોઈના બોસ હોય કે કર્મચારી હોય એક માણસ એક જ દિવસમાં કેટલા બધા ચહેરા બદલાવે છે અને એનું સૌથી પહેલું શાસ્ત્ર ભારતે શોધ્યું અને આ ઉપયોગી છે બાળકો સાથે કામ લેતા હો તો હું તો એવું માનું જ છું કે શિક્ષકે કૃષ્ણ જેવું રાખવું એક હાથમાં સુદર્શન રાખવું ને એક હાથમાં બાંસુરી રાખવું હિમ પણ વરસવું જોઈએ આંખમાંથી નગન પણ વરસવી જોઈએ ખાલી યાદ એટલું રાખવું કે કૃષ્ણે સુદર્શન રાખેલું ખરું ફેરવું તું ઓછું રાખવું અને ફેરવવામાં ફેર
તો બહુ મને આનંદ થયો સુજાતાબેન. યસ સો આજે જયભાઈએ કીધું ને નવરસ, શું કામ? મેં શું કામ નક્કી કર્યું કે મારા નવરસ પરફોર્મ કરવા છે? સી આટલા વર્ષોથી હું લગભગ 40 વર્ષથી નાટક, ફિલ્મો, ટીવી, ટેલિવિઝન, મારું એક એક્ટરનું મારું બિંગ મારું થઈ ચૂક્યું છે. અને આટલા બધી આ જે વર્ષોની આટલી જર્ની મારી સફર, એમાં મેં રિયલાઇઝ કર્યું કે નવરસ, નવરસ દરેકે દરેક વાંચે. જયભાઈએ કીધું બિગિનિંગમાં બધામાં છે ભરપૂર, અહીંયા બેઠેલો એક પણ વ્યક્તિ એવું નથી કે એમાં એક રસ કોઈ ખૂટતો હોય છે, ના. પણ આ બધા નવરસ છે ને અમે આર્ટિસ્ટ તરીકે જુદા જુદા માધ્યમો દ્વારા એને અનુભવી શકીએ છીએ, એને જીવી શકીએ છીએ, યુ નો. એટલે આટલા વર્ષોની જર્નીમાં મેં નક્કી કર્યું કે આટલા સુંદર સુંદર મેં કેરેક્ટર્સ કર્યું, શ્રીકાંત, ખાનદાન, પ્રતિઘાત, ચિત્કારો, રાફડા, માનસી, સ્ટેજ, સ્મોલ સ્ક્રીન, બિગ સ્ક્રીન, એમાંથી મને થયું કે મેં આટલા બધા કેરેક્ટર્સ પરફોર્મ કર્યા. અને યુ નો આપણું જે ઓડિયન્સ હોય ને, જે પ્રેક્ષકો, દે લુક અપ ઓન યુ, આમ તમારી સામે તમને આમ દેવી દેવતા બનાવી નાખે. તો મેં કીધું ભાઈ આપણે બિગિનિંગમાં જ વાત થઈ કે અમારામાં ને તમારામાં કોઈ ફરક નથી, તમે બધા એક્ટિંગ જ કરો છો, ઓકે, તમે બધા એક્ટિંગ કરો છો. ત્યારે એક વસ્તુ તમે ધ્યાનમાં રાખજો કે તમે બધા, જેમ જયભાઈએ કીધું, વી ઓલ આર પ્લેઇંગ ડિફરન્ટ રોલ્સ, અમે જુદા જુદા પાત્ર જ ભજવીએ છીએ. એક જ દિવસમાં હું માં છું, બેટી છું, વહુ છે, આ દીકરો છે, દીકરી છે, ફાધર છે, કાકા છે, શું નથી. તમારા ને અમારામાં ફરક શું છે કે તમે આ સોસાયટીમાં ગૂંથાઈ ગયા છો અને અમે આ આ નવરસ, આ એક્ટિંગને અમારું પ્રોફેશન બનાવ્યું છે, બસ એટલો જ ફરક છે. બાકી તમે પણ એટલા જ મહાન છો. જો તમે અમને મહાન કરતા હો, આટલું રિસ્પેક્ટ આપતા હો, તો હું તમને ડબલ રિસ્પેક્ટ આપું છું. એટલા માટે કે અમને તો એક જીવન જીવવાની અમને મળી જાય, એક તકતો મળી જાય, યુ નો, સ્પેશિયલી સ્ટેજ. આ મારા જીવનનું લાઈફ સેન્ટેન્સ, મેં એને લાઈફ સેન્ટેન્સ કહું છું. આટલા વર્ષોના અનુભવો પછી થોડા વર્ષો પહેલાં મને બધાને એમ થાય ને કે હું શું કામ જન્મી, શું કામ મારો જન્મ, જન્મવાનો શું મતલબ શું છે, એના પ્રશ્ન થાય. એ રીતે મને પણ પ્રશ્ન થયો કે હું એક્ટ્રેસ શું કામ છું, વાય એમ આઈ એક્ટ્રેસ, હું કોઈ હાઉસવાઈફ કે હું કોઈ બીજું મારું કોઈ પ્રોફેશન કેમ નથી. તો મને આ જવાબ મળ્યો મારા આટલા વર્ષોની જર્નીમાંથી કે એક જ જીવનમાં મારે ખૂબ બધી જિંદગીઓ જીવી છે. અને એ જ ઇન્ટેન્શનથી હું ચાલી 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 એ જ ઇન્ટેન્શનથી અને મેં આ નવરસાનો પ્રોગ્રામ કર્યો. આ તો અમે લોકો બહુ લંબાણમાં કરે છે, અહીંયા તો સર ડેમો જેવું છે, ડેમોન્સ્ટ્રેશન છે, અને આખા 3 દિવસ અમારા વર્કશોપ હોય બોમ્બેમાં. તો એ નવરસા પરફોર્મ જે નથી કરતા ને, સ્પેશિયલી વિમેન, સ્ત્રી અને પુરુષ સમાજમાં જે એને સપ્રેસ કરી નાખે છે ને, એ લોકોને યા તો આ પેઇન થાય છે, આ પેઇન થાય છે, હાર્ટ એટેક, કમર, આ તે દુખાવા બધા શરૂ, જે સાયકોસોમેટિક કહીએ છીએ આપણે, એને સાયકોસોમેટિકની ટર્મ આપી છે, રાઈટ. જો તમે આ નવરસાને તમે પરફોર્મ ના કરો, અને પરફોર્મ કર્યા છે ને તમે એને જાણો નહીં, તમે એક્નોલેજ ના કરો કે હા હું આ આ હું ડ્યુટી ભજવી રહી છું, મારામાં શૃંગાર રસ છે, મારામાં ક્રોધ છે, બધું જ છે, પણ જો તમે એને સપ્રેસ કર્યું, દેન યુ આર ગોન, યુ આર ઇન્વાઇટિંગ પ્રોબ્લેમ ફોર યોર સેલ્ફ. હું એમ નથી કહેતી કે અમે બીમાર ના પડીએ, અમને પ્રોબ્લેમ ના થાય, હા જેવું અમે લોકો જો સપ્રેસ કરીએ આમાંનો એક પણ રસ, તો અમને પણ આ બીમારીઓ આપે. પણ આર્ટિસ્ટ તરીકે અમને એક આશીર્વાદ છે રંગદેવતાના, નટરાજના, કે અમે લોકો એક એક જે સ્પેશિયલી તખતા પર મેં કીધું ને, એક પાત્ર અમે 3 કલાક જીવી શકીએ છીએ, એટલે એમાં અમારું બધું નીકળી જાય, યુ નો, હસવાનું, આ તે એક એક નવ રસા એઝ પર ધ પાત્ર, કોઈ પાત્રમાં કોઈ રસ વધારે કોઈ ઓછો હોય, પણ અમે કાઢી નાખીએ. એટલે મને એવું થયું કે આ જો મને આ રિયલાઇઝેશન થયું છે, તો હું ઓડિયન્સને પણ કરાવું, શું કામ નહીં. અને બિલીવ મી, જ્યાં જ્યાં પણ અમે આ પરફોર્મ કર્યું છે, આમણે કીધું મેં હિન્દીમાં કરેલું અમેરિકામાં પરફોર્મ, એટલો સુંદર પ્રતિસાદ મળ્યો છે. આમાં કાંઈ જ નવું નથી, આ બધું તમારામાં છે, એઝ આઈ સેડ. પણ મેં તમને અવેર કર્યા કે હું મારી જાતથી જ્યારે અવેર થઈ, મેં નક્કી કર્યું કે મને જે મળ્યું છે એ લોકોને મળે, અને મને જે નથી મળ્યું, આટલા વર્ષો સુધી મેં રિયલાઇઝ નહોતું કર્યું, મને નથી મળ્યું એ પણ લોકોને મળે. દેટ ઇઝ માય ઇન્ટેન્શન, ઓકે. અને
સી આમાં આ નવરસના એમાં છે ને અમે લોકો એક ગેમ બનાવી છે, લિસનિંગની ગેમ, સાંભળવું, એટલે ખાલી કાનથી નહીં ધ્યાનથી સાંભળવું, યુ નો બિંગ પ્રેઝન્ટ, તમે જ્યાં હો ત્યાં તમે પ્રેઝન્ટ છો, એની એક ગેમ છે અને કેવા છે ક્લેપ ગેમ, આપણે ક્લેપ ગેમ રમીએ, તમે લોકોને બહુ મજા આવશે. હવે એ ગેમનું હવે બધા સાંભળો છો ને, બધા સાંભળો છો ને, ઓકે. આ ગેમમાં એવું છે કે જ્યારે હું તાળી વગાડું ત્યારે લોકોએ તાળી વગાડવાની, અને જ્યારે હું તાળી નહીં વગાડું ત્યારે લોકોએ તાળી નહીં વગાડવાની. સમજી ગયા? તો આપણે આ ગેમ રમીશું, બહુ મજા આવશે. ઓકે ચલો, રેડી? બધા રેડી? ઓકે ચલો, હું વગાડું ત્યારે લે. મેં શું કહ્યું તું? જ્યારે તાળી વગાડું ત્યારે જ વગાડવાની, અને નહીં વગાડું ત્યારે નહીં વગાડવાની. ચલો લિસનિંગ લિસનિંગ લિસનિંગ, એક વખત જીતી જાઓ એક વખત. ચલો રેડી? પાછા આંખેથી જોવાનું, કાનેથી સાંભળવાનું અને એક્શન, આ ત્રણેય વસ્તુ. ધીસ ઇઝ અબાઉટ અવેરનેસ. અવેરનેસ, તમે કેટલા સજાગ છો. ઓકે, તમે ગમે તે સિચ્યુએશનમાં હો, ગમે તે હોય, પણ તમે કેટલા સજાગ છો એને માટેની આ ગેમ છે. અને આવું છે કે દરેક જણા લાઈફમાં, પોતાની જિંદગીમાં જો તમે એક્સપ્રેશન રાખશો ને, ફૂલી સેલ્ફ એક્સપ્રેસ લેશો ને, તમારી જાતને તમે એક્સપ્રેસ કરશો ને, તમે ખૂબ સુખી થશો. દેટ ડઝન્ટ મીન કે તમે ઉદ્ધત થાઓ. ઉદ્ધત થવાની વાત નથી કરતી. મારામાં જ્યારથી મેચ્યોરિટી આવીને, હું પહેલાં ઉદ્ધત તરીકે પ્રખ્યાત હતી, બહુ બ્લન્ટ હતી, બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડનેસ કે બ્લન્ટ. પણ જ્યારે મારામાં આ અવેરનેસ આવી, આ નવરસાની મને સમજ પડી, ત્યારથી મારું ઉદ્ધતતા ઓછી થઈ ગઈ છે. એન્ડ આઈ રિયલી ફીલ, એટલે આને તમે આ વસ્તુને તમે મિસઅન્ડરસ્ટેન્ડ ના કરતા કે નવરસ બિંદાસ એક્સપ્રેસ કરવાનો એટલે કંઈ પણ કરવાનું, ના ના, એ કરવાની જરૂર નથી. યુ બી ફૂલી સેલ્ફ એક્સપ્રેસ. આઈ રિયલી વિશ કે તમને આ સેલ્ફ એક્સપ્રેશન તમને મળે અને એનાથી તમે ખૂબ બધી અચીવમેન્ટ તમે કરી શકશો. કારણ કે તમારા જે બ્લોકેજીસ હશે ને, તમારા જે બ્લોકેજીસ જે તમને રોકે છે, સોસાયટી સ્પેશિયલી લેડીઝ, લોકોને ખૂબ બધા બંધનો હોય છે સોસાયટીના, યુ નો ઘણું બધું કરવું હોય, કેટલા બધા પાર્ટ. એક ઓર એક સ્ત્રી ભજવતી હોય, બોમ્બેમાં તો સવારે 5 વાગે વિરારમાં ચડેલી સ્ત્રીઓ હોય, ખાવાનું ટિફિન બનાવીને આવી હોય, પછી સાંજે જતી વખતે શાક છોલતી હોય ને ઘરે જઈને શાક બનાવતી, છોકરાને ભણાવતી હોય, કેટલું બધું સ્ત્રી કરતી હોય. અને એની જો લાગણીઓ ધરબાઈ જાય તો પછી એ જે બધી એમની ભાવનાઓ છે એ ઇરપ્શન થાય છે, એને દેટ ઇન્ટુ ડિઝીઝ, જાત જાતના રોગો થાય છે. તો મારો આ સ્પેશિયલ મેસેજ ટુ લેડીઝ, બહેનોને તો ખાસ મારો આ મેસેજ છે કે બી ફૂલી સેલ્ફ એક્સપ્રેસ. તમે એકલા એકલા ઘરમાં ડાન્સ કરો ને તમને કોણ ના પાડવાનું છે? નહીં, હું મારું સંતુરંગીનીનું રિહર્સલ કરતી હતી જય, તો બધા જતા રહેતા હતા ને, પછી હું મારું સંતુરા સિક્કાનું રિહર્સલ કરતી હતી એકલી એકલી એક કલાક. મને કોણે રોક્યો છે? મને કોઈ નથી રોક્યા. આવીને બધા પૂછે, હર્ષ ભાઈ રિહર્સલ થઈ ગયા બધાનો, હવે તમે શું કરો છો? મેં કીધું કાંઈ નહીં, હું મજા કરું છું. હું એક એક કલાક સુધી એકલી એકલી રિહર્સલ કરતી હતી અને એ રિઝલ્ટ મેં આપ્યું. એમ રિઝલ્ટ મેં સ્ટેજ ઉપર આપ્યું, સંતુરંગીલી નામનું નાટક. એમાં સંતુનો સિક્કો, આમાંથી કેટલા જોયું છે સંતુરંગીલી મને ખ્યાલ નથી. એ વિશે જયભાઈ તમને એક્સપ્રેસ બસ કહું છું. અને ત્યાં જ આવી રહ્યા છે. ત્યાં જ આવી રહ્યા છે. મારે ખાસ કહેવાનું કે ખાલી પુરુષોને પણ રડતા બળતા શીખવાની જરૂર છે. અહીં તમે જોયું, આમ સુજાતાબેન તમે જોતા હશો, તમે નજર કરો ને જ્યાં સફેદ ને બ્લુ ને બ્લેક ને એવા રંગો દેખાય ને, બધા પુરુષો છે. અને જ્યાં બધા એકદમ સરસ મજાના લાલ લીલા કેસરી આ તડક ભડક ચકચકાટ એવા રંગો દેખાય ને, ત્યાં બધા બહેનો છે. આ પણ એક ચેલેન્જ છે પુરુષોને, પ્લીઝ રડજો, પણ માત્ર દારૂ પીને રડવું જરૂરી નથી. એ પછી વિના કમાઈ ની રીતે રડો. નહીં, એમને રડો. હા, હક છે પુરુષને પણ રડવાનું, શું કામ નથી હક. પણ દારૂ પીને જ રડવું ના, એ બીભત્સ છે. સોરી. ઓકે, અને જ્યાંથી આપણે વાત કરી ત્યાંથી જ સમાપન કરી આખા સેશનનું, કારણ કે આપણે એક નાનકડો, એના પછી નાનકડો એક
બેક લઈ અને બહુ રસિક વિષય ઉપર ડોક્ટર રાજશેખર બ્રહ્મભટ્ટને સાંભળવાના છે. એ તો રસિક વિષય ઉપર જ બોલે છે. બે વખતે બોલ્યા એમાં તો ડિમાન્ડ થઈ ગઈ વન્સ મોર. જાતીય શિક્ષણ વર્ષોથી આપે અને એમના પત્ની સાથે આવ્યા છો. એ વખતે સાથે હતા, આ વખતે પાછા સાથે જ આવ્યા છે. ડૉક્ટર મિસિસ સ્મિતા બ્રહ્મભટ્ટ પણ અહીં છે. બંને હસબન્ડવાઈફ ડૉક્ટર છે, સિનિયર ડૉક્ટર છે. લક્ષ્મીકાંત પ્યારેલાલ માર્ગ ઉપર જુહુમાં રહે છે. સુજાતાબેનને ખબર છે કેવો વિસ્તાર છે આખો. અને રસકવિ રઘુનાથ બ્રહ્મભટ્ટના પૌત્ર છે. આ ઇન્ટ્રોડક્શન અત્યારે એટલે આપી દઉં ત્યારે એટલો સમય આપણો બચે. પણ ખુદ બ્રહ્મભટ્ટ સાહેબને મેં જ્યારે વાત કરી સુજાતાબેન હશે ત્યારે બ્રહ્મભટ્ટ સાહેબે એમ કહ્યું કે વાહ, તો સંતુ રંગીલી જેવું નામ પડ્યું ભેગું સંતુ રંગીલી, બરાબર. એટલે મેં એક ફરમાઈશ કરી છે આપ બધા વચ્ચે. સંતુ રંગીલી પિગ્મેલિયન નામનું બર્નાર્ડ શોનું અંગ્રેજી નાટક હતું. સાંભળવા જેવું છે અને જોવા જેવું પણ છે. એ દ્રશ્ય જે રચાશે હમણાં આનું તમે બેકગ્રાઉન્ડ સાંભળીને અને આ મારો પરફોર્મન્સ જોશો ને તો વધારે મજા આવશે. તો શાંતિથી સાંભળો. અને પિગ્મેલિયન નાટક ખૂબ પ્રસિદ્ધ થયું. એક પ્રોફેસરને ચેલેન્જ કરવામાં આવે છે અને એ સડકના કિનારે ફૂલ વેચતી એક છોકરી છે એને એમ કે હિરોઈન મટીરિયલ એટલે દેટ મીન ગ્રુમિંગ કરે એનું. એને એને બહુ સરસ રીતે ડેવલપ કરે, એક અભણ વ્યક્તિને કેવી રીતે મેન્ટોર તરીકે લે અને પછી એની લવ સ્ટોરી પણ છે. અને એમાંથી મધુરાએ સંતુ રંગીલી ગુજરાતીમાં નાટક લખ્યું છે. એમાં ગુજરાતી ભાષાઓની જે ખૂબી અને પ્રભાવ છે, જે લોકબોલી આપણી ડાયલેક્ટ હમણાં આપણે વાત કરતા હતા સવારે, એને ઝીલી લેવામાં આવ્યું. કારણ કે ભૂલ પિગ્મેલિયનમાં તો બ્રિટિશ ઇંગ્લિશ લેંગ્વેજ છે, પણ તમે આ સાંભળશો ને ત્યારે તમને લાગશે કે તમને એમ લાગશે કે ગુજરાતમાં જ કોઈએ સર્જન કર્યું હશે, આનું અંગ્રેજીમાંથી નહીં હોય. દેવાનંદે મનપસંદ નામની ફિલ્મ ટીના મુનિમને લઈને બનાવેલી, અરુણાબેન ઈરાનીએ પણ એક આપણે ફિલ્મ બનાવેલી સંતુ રંગીલી ઉપરથી. આ સરિતા જોશી આપણી સ્ટેજના બહુ સિનિયર આર્ટિસ્ટ, એમણે વર્ષો પહેલાં ભજવેલો આ રોલ, પછી રિવાઈવ થયું આખું નાટક નવેસરથી અને સુજાતા મહેતાએ એ રોલ ભજવવાની શરૂઆત કરી અને બહુ સરસ રીતે. હવે મુશ્કેલી એ છે કે નાટક અદ્ભુત છે, એટલા અદ્ભુત પ્રેક્ષકો આપણી પાસે બચ્યા છે કે નહીં એ વિચારવાનું છે. આપણે તો હવે આખું નાટક પરફોર્મ થતું જોવા માટે તો બહુ વાર લાગે, કારણ કે 3 કલાક જેટલું લાંબુ નાટક છે. પણ એમાંથી એક નાનકડો ચંક સંતુના નામના સિક્કા પડાવો એ સુજાતાબેન અત્યારે આપણી સામે રજૂ કરશે. મારે જોવો જ છે એટલે હું સામે આવતો રહીશ. એ ચંક પૂરો, એમનો ચંક પૂરો, એ પૂરો થાય એટલે એટલા માટે કહી દઉં છું કે તરત જ 5 મિનિટમાં આપણે પાછા હાજર થઈ જશું, કારણ કે બ્રહ્મભટ્ટ સાહેબ અને એમનું સેટઅપ બધું રેડી છે. અને આ જે સંતુ રંગીનો સિક્કો જે છે, જે જયભાઈએ કીધું ને, મેં બ્રોડવે પર જઈને પરફોર્મ કર્યું એટલે બ્રોડવેના દાદરા બી ચડવા અને તો લોકો 10 વખત વિચાર કરે. એનો આમાં બોમ્બેમાંથી ઇન્ડિયામાંથી કદાચ હું બહુ એક રેર આર્ટિસ્ટ હશે. હરીશ પટેલ કરીને એક હિન્દીનો આર્ટિસ્ટ છે, એણે પરફોર્મ કર્યું હતું બ્રોડવે પર અને મેં પરફોર્મ કર્યું. ઓડિયન્સ બધું ગયું ને એના પછી તારા મેનેજર સાથે મેં સાંઠગાંઠ કરી અને મેં કીધું આમ આર્ટિસ્ટ ફ્રોમ ઇન્ડિયા, મારે જરા અહીંયાના ફોટા પાડવા છે. એમ કરી કરીને હું ઘૂસી અને પછી ત્યાં 28 જણનો સ્ટાફ હતો, એની સામે મેં સંતુ રંગીલી પરફોર્મ કર્યું. આઈ થિંક આઈ એમ ધ બ્લેસ્ડ વન. બહુ મને રંગદેવતાના આશીર્વાદ છે, મારા વડીલોના આશીર્વાદ છે કે હું ત્યાં પરફોર્મ કરી શકી. બાકી બ્રોડવે પર પરફોર્મ કરવું જયભાઈને ખબર છે ઇઝ સો ડિફિકલ્ટ. કોઈ બ્રોડવેના દાદરા પણ ન ચડી શકે, યુ નો. ચલો, સો આ દિવસે એક દિવસ છે જે સંતુ રંગીલીને બહુ ટ્રેનિંગ સંતુને આપવામાં આવે છે, પણ એટલી બધી એ ત્રસ્ત થઈ જાય છે કે પેલા હિમવદ્રિવદન વૈષ્ણવ છે ને બહુ જ કડક છે, ઇઝ હિટલર, એને રાક્ષસ કે છે. એટલો બધો ટ્રેનિંગ આપી આપીને કે આ વકરી છે, આજે સંતુ વકરી છે કે ના, તમે લોકો બહુ કડક છો ને મારા તરફ તમને જરા બી કમ્પેશન નથી, જરા બી કરુણા નથી. અને એક જે એક ડૉક્ટર ભુવારિયા કરીને છે એના બાપ સમા છે, તો એની પર બહુ સિમ્પથી રાખે છે. પણ આજે ડૉક્ટર આજે પ્રોફેસર હિમાદ્રી વૈષ્ણવે બધાને કહી દીધું છે કોઈ એને સપોર્ટ કરવાનો નથી સંતુને, એને પૂરી દો રૂમમાં, એને સલીનું જે થવાનું તે થાય, વાંદરી વાઘરણ જે બી ગાળા પરથી આપી અને એ લોકો બધા રૂમ બંધ કરીને ચાલ્યા ગયા બહાર. એ લોકો ગયા બહાર અને સંતુનું અહીંયા શરૂ થયું. એ તારા બાપ નું બુધવારું શું જાય છે, તારા બાપ નું જાય છે કૌશું, હે આવ્યા મોટા, એ નથી જોઈતી કૌશું,
વસ્તુ નથી જોઈતી, તારા ચોકલેટ નથી જોઈતી, તારા લુગડા નથી જોઈતી, નથી જોઈતી. પ્રોફેસર હેમાદ્રી, તારા ખિસ્સામાં નહી હોય પઈ ને હું સેક્યુ પર કરતી હોય છે. તું કગરીને માંગી જો વસરો, હસી પડીને કઈ એક દી તારો એ વારો આવશે પ્રોફેસર, ને સંતુ નો ડંકો વાગશે. તું માંદો પડીશ ને જઈએ માસ્તર, એ તું માંદો પડીશ ને જઈએ માસ્તર. મને મોડે હસે બધા શાસ્ત્ર સાસુ, સોની સોની ભાષા, શાસ્ત્ર શાસ્ત્ર શાસ્ત્ર. એ તું રાડું પાડીને રોઈશ ઓ માં, ના હું તો ફિલ્મમાં જઈશ બેજા સોમમાં. તું જોઈને જ મારો એ બપકો, એવું તો બારણેથી કહીશ ચાલે એ રોમા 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 ચુપ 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 ચુપ. એક દી તારો એ વારો આવશે ને સંતુનો ડંકો વાગશે. રાજા રજવાડા ને મલ્લકના શેઠિયા, રાજા રજવાડા ને મલ્લકના શેઠિયાઓ મારી મુલાકાત માગશે. હું તો પહેરતી હોઈશ પોલકુન ઘાઘરીના આભલાની ચુંદરી ને સોનાની સાખી. ગોટપીટ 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 માતું કરીશ હું. હલો, હુ ઇઝ સ્પીકિંગ? ઓ, My name is Shanturangini from Jam Khambadia. Yes. What is your name? Oh, tell me your name, please, child. Oh. Oh, Himadri Vadan Vaishnav. Chal chup re gasam. Hey! Hey, dachu phadi ne so to rahi jai vallamua. Raate paani ro to rahi jai vallamua. Te jo se ne e ditaro e varo ause. દીકરો મન કેસે માંગ માંગ સંતુ, તું માંગે દઉં ને હું. હું તો સુધરેલી બોલીમાં ટંકો કરીને કહીશ, યાર રાજા નવા હમમાં તુંબો મારીને કહીશ. કે તમારા રાજમાં તો લહેર છે તી મહારાજા, તમારો દીધું બધું છે મહારાજા. ખમ્મા કરો, હું તો કાંઈ નહીં લો. ને કઈ ને કઈ રાજુજી કે છે સંતુ, મેં તાર દીકરાનું મને રાખ. રાજાજી ને દરબારી કે છે સંતુ, રાજાનું માન રાખ. રાજુજી કે છે કે દીકરાનું મન રાખ. ને દરબારી કે છે રાજાનું માન રાખ. ને તઈ ને તઈ રાજાનો દીકરો મરકીને કહેશે કે સંતુના નામના સિક્કા પડાવો ને સંતુના માનમાં ટોપું ફોડાવો ને સંતુના ભેરા અસવારી દોડાવો, ઘોડું તોડાવો ને હાથી ઝુલાવો. તે સંતુનો ડંકો વાગશે ને ઠાવકી થાય સંતુ માસે. ઓલા ઓલા માસ્તર હિમાદ્રીનું ટોપું ઉતરાવી દો. એ દેપડા ને જેબડાના જોડા કરાવી દો, એના ડોળા ફોડાવી દો, એના કોનમાં ધક ધક ખુશી શું પુરાવી દો. એ રાજુજી કે છે અરે ઓ હો સંતુ, એ શું બોલા હે આપ ઘડે. એ સિપાહીને કહેશે ઘોડો દોડાવો, ઓલે માસ્તરને ઘોડાને પૂંછડા બંધાવો, એના લુગડા ઉતારો ને સટ્ટા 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 ચાખા મરાવો. હાય હાય, માસ્તરના લુગડા ઉતારશે કેવું લાગશે માસ્તરની નાંગો પૂંગો. ને સહીએ
ભૂંડો કરીને હેઠે નાખશે ને તલવાર ઉમિયાનમાંથી કાઢશે. અમારે કહેશે, સંતો હુકુમ કર, નહીં તો મલકીને કઈ જવા દો. બોલે મસ્ત ને મારા રહેવા દો. ને તું તું તો ભોથો પડીને કહીશ, એ માફ કર સંત, માફ કર, માફ કર. ને હું હસી પડીને કહીશ, એ ઠીક છે, તારું કામ કર. મિત્રો, મિત્રો, ઊભા થઈને આપણે તાળીઓથી માજી શ્રી સુજાતા મેડમને આપણે વધાવી લઈએ. ધન્યવાદ, અભિનંદન. એક વખત મારે બ્રોડવે જઈને એક સુંદર નાટક કરવું છે, બસ એવા બ્લેસિંગ. મૂળ લેખક મધુરાય એને બહુ સુંદર પાત્ર લેખનો કર્યા છે. લેંગ્વેજ, આવા નાટકો અત્યારે સાંભળવા પણ નથી મળતા, યુનો સ્ક્રિપ્ટ પણ નથી મળતી. અમે લોકો બહુ મથીએ છીએ, બહુ સ્ટ્રગલ કરીએ છીએ, પણ અમને નથી મળતા. એટલે આ બસ મારી ઈચ્છા છે કે એટલીસ્ટ સંતુ રંગીલી અને સંતુનો સિક્કો હું આખા વર્લ્ડ ઓવર આવતા 10 વર્ષમાં એટલીસ્ટ 500 વાર કરું. તમારા જેવી સુંદર ઓડિયન્સ અને લોકોનો સાથ અને ઉપરવાળાના આશીર્વાદ, મારા બુઝુર્ગોના આશીર્વાદ, પંચમહાભૂત, મારા વડીલો, મારા પૂર્વજોના આશીર્વાદ, હું આ બહુ સુંદર, હજી ઘણું બધું આમાં પરફોર્મ કરવાનું છે, એની તો આખી એક યુનો એક સેશન આપણે કરવું પડે. બહુ સુંદર સુંદર ડાયલોગ્સ છે પ્રોફેસર સાથેના કે પ્રોફેસરના પોતાના, એ હું કરવા ઈચ્છું છું. કોઈ કરવા ઈચ્છે છો મને કહેજો. થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન.